Yes, the recording is started. So I welcome all of you, and especially આજે સારી વસ્તુ એ છે કે ચિરાગ ઇઝ વિથ અસ ફાઇનલી amongst the first જે હતો આપણી સાથે જ્યારે આ કન્સેપ્ટ અમે લોકોએ when we were brainstorming things and who was there in the thick and thins એ પણ એ છે એ બધી જ વસ્તુમાં ઇન્વોલ્વ થયો છે પણ ક્યારે એક પણ વખત એને પોતાનો શું કહેવાય પ્રેઝન્ટેશન નથી આપ્યું. સો ટુડે ઇઝ ધ ડે દેટ વી આર ગોઈંગ ટુ લિસન ચિરાગ ગનાસવા એન્ડ આઈ હોપ દેટ એનો જે બી કોઈ એને જે એક મેન્ટલ બ્લોક છે કે એક મેન્ટલ વોલ છે આપણે બધા ભેગા થઈને મેન્ટલ વોલ ને મેન્ટલ બ્લોકને તોડશું આજે. આઈ એમ શ્યોર ઇઝ ગોઈંગ ટુ ગીવ અ વેરી વેરી નાઇસ પ્રેઝન્ટેશન. સો ચિરાગ, ધ સ્ટેજ ઇઝ યોર્સ બેટા, પ્લીઝ ટેક ઓવર. અને મારે પ્રેઝન્ટર જે છે એ મારે તરંગને બનાવવાનો છે. તરંગ, હા સર. ઓકે. ચિરાગ, તારો ઓલું ચાલુ થશે તારો, બીકોઝ યુ આર નોટ પ્રેઝેન્ટિંગ તો તારો વિડીયો ચાલુ થઈ શકશે, કરેક્ટ? બીકોઝ યુ આર નોટ પ્રેઝેન્ટિંગ, સો પ્લીઝ ક્લિક ઓન યોર વિડીયો. વેઇટ અ મિનિટ. હા હા. તરંગ, તું એની પેલી સ્લાઇડને એને સીધી ઓલા મોડમાં લઈ લે, પ્રેઝન્ટેશનના મોડમાં લઈ લે બેટા. ઓકે. યસ બેટા, થોડુંક દૂર રાખ ખાલી તારાથી સેજ. યસ, કેરી ઓન, કેરી ઓન. Hello everyone. Hello everyone. Good evening. My name is Chirag Ganasva. I am studying in statistics and the technology, high invention that can change our world. Next slide. Contents: energy storing brings, artificial age, airport for drones, flying airport for drones and flying taxis, robotic guide dogs, and heart monitoring. Next slide. First point is energy storing brings. Energy storing brings એટલે નામ ઉપરથી એટલું તો ખબર પડતી હશે કે એનર્જી સ્ટોર એટલે કે એનર્જી જેનામાં સ્ટોર થતી હોય. ઓકે. અને બ્રિક્સ એટલે કે ઈટ. બધાને ખબર હશે કે આઈ થિંક જે કોઈ પણ આપણે ઘર બનાવીએ, બરાબર, ઘર બનાવીએ, બિલ્ડિંગ બનાવીએ, બરાબર, એની અંદર આનો મોસ્ટ ઓફ યુઝ થતો હોય છે, બરાબર. અને આપણે ગુજરાતમાં જોઈએ ને તો ગુજરાતમાં પણ મોટા ભાગે બધી જગ્યાએ આનો યુઝ થાય છે. બટ આપણે જોવા જઈએ ને તો કઈ બાજુ ખબર, સોમનાથ ને એ બાજુ તમે જોશો ને તો આ બ્રિક નો યુઝ થાય, બહુ ઓછો યુઝ થાય. કેમ કે એ બાજુ આ ઈટો નથી બનતી, બટ જે કહેવાય ને કે બેલા એમ કે છે, જે વ્હાઈટ કલર ના મોટા મોટા પથ્થર ટાઈપ ના આવે છે, જેનો યાનો શું કહેવાય, બેલા તરીકે એનો યુઝ થાય છે, બરાબર. તો એવી જ રીતે આ બ્રિક્સ નો યુઝ ખાલી આપણે ઘર બનાવવામાં કે બિલ્ડિંગ બનાવવામાં જ થતો હશે, બરાબર, કે એના સિવાય પણ બીજો કોઈ પણ યુઝ થતો હશે, રાઈટ. ફર્સ્ટ પોઈન્ટ એ છે કે the strongest building materials and used in construction. એટલે કે આ બિલ્ડિંગ માટેનું સૌથી અને સારું અને સ્ટ્રોંગેસ્ટ એટલે કે મજબૂત વસ્તુ છે. અને આનો યુઝ મોસ્ટ ઓફ કન્સ્ટ્રક્શન સાઇડ ઉપર થતો હોય છે. બટ આના સિવાય આનો યુઝ બીજે કઈ જગ્યાએ અને કેવી રીતે થઈ શકે, બરાબર, એનું સાયન્ટિસ્ટોએ એવું સંશોધન કર્યું કે આ રેડ બ્રિક્સ નો યુઝ એટલે કે લાલ ઈટ અથવા તો કોઈ પણ કલરની ઈટ હોય, બરાબર, એનો યુઝ સાયન્ટિસ્ટોએ એનર્જી સ્ટોર કરવા માટે પણ થઈ શકે એ રીતે કર્યું છે. અને એ સાયન્ટિસ્ટો વોશિંગ્ટન યુનિવર્સિટીના ઇન એસટી લુઈસ એટલે કે એસટી લુઈસ નામના સિટીઝના જે વોશિંગ્ટન યુનિવર્સિટી છે ત્યાંના હતા. ઓકે. નેક્સ્ટ સ્લાઇડ. હા, જો હવે આમાં તમે ક્લિયરલી જોઈ શકો છો જે લેફ્ટ સાઈડમાં જે રેડ બ્રિક છે, ઓકે,
તમે એને ખાલી ઝૂમ કરીને જોશો, ઓકે, તો તમને તમને એમાં દેખાશે કે જે રેડ બ્રિક છે એટલે કે નોર્મલ બ્રિક એમ, એટલે કે સાદી ઈંટ કહેવાય ને, એ આ પ્રકારની હોય છે. અને તમે રાઈટ સાઈડમાં જે છે તમે એમાં જોઈ શકો છો કે એનર્જી સ્ટોરિંગ બ્રિક્સ, એટલે કે જયારે એમાં એનર્જી સ્ટોર થઈ જાય એના પછી જે આ ઈંટનો કલર એટલે કે જે બ્રિક નો કલર હોય છે બરાબર, એ ચેન્જ થઈ જાય છે. અને એની મદદથી આપણે કોઈ પણ ઇલેક્ટ્રિક વસ્તુ અથવા તો કોઈ પણ વસ્તુ આપણે એને શું કહેવાય, એમાં ઇલેક્ટ્રિક આપણે પાસ કરી શકીએ, ઓકે. અને એ હવે કઈ રીતે થશે કે જો હવે તમે એમાં લેફ્ટ સાઈડમાં જે છે બરાબર, રેડ બ્રિક, એમાં તમે જોઈ શકો છો કે જે ઉપર નાના તમને છિદ્રાળુઓ જોવા મળે છે બરાબર. આ છિદ્રાળુઓ ખરેખર એસિડ વેપરના એસિડ વેપર થી ભરાયેલા હોય છે, ઓકે. તો શું થશે કે આ એસિડ વેપર થી રહેલા જે છિદ્રાળુ હોય છે બરાબર, તે ખરેખર આ જે રેડ બ્રિક જેમાંથી બને છે એટલે કે આયરન આયરન હાઇડ્રોક્સાઇડ માંથી જે આ બને છે, ઓકે. તો એમાં ડિઝોલ્વ થશે બરાબર. અને ડિઝોલ્વ થયા પછી બરાબર, જ્યારે આ ઈંટ ઉપર એટલે કે આ છિદ્રાળુ ઉપર એક કેવું કેવાય, સલ્ફર બેઝડ ગેસ પાસ કરવામાં આવે છે બરાબર. ત્યારે આ છિદ્રાળુઓમાં ત્યારે ત્યારે આ છિદ્રાળુમાં પોલિમર પીડીઓટી નામનું એક તત્વ ડેવલપ થાય છે. અને જે અને જેની અંદર નેનો ફાઈબર નો સમાવેશ થાય છે. અને તેનું કાર્ય એ હોય છે કે જે આ છિદ્રાળુ હોય છે બરાબર, એના સિવાયના જે અંદર એટલે કે તમે કોઈ પણ ઈંટ જુઓ ને તો નાના એની અંદર છિદ્ર તો હોય છે બરાબર. હવે એના અંદરના છિદ્ર સુધી એનું એટલે અંદરનું જે નેટવર્ક હોય બરાબર, ત્યાં સુધી આ નેનો ફાઈબર ત્યાં સુધી પહોંચવાનું એનું કામ કરશે બરાબર. અને એનાથી શું થશે કે એમાંથી એક પોલિમર ત્યાં રહેશે, એટલે કે અંદર ઈંટમાં જ રહેશે, અને વીજળી સંગ્રહ કરશે. અને પછી એનું કહેવાય જાય ને કે પછી એની આપલે કરશે, એટલે કે જ્યારે એનર્જી નો એમાં સંગ્રહ થઈ જશે બરાબર, એટલે પછી તમે આ રાઈટ સાઈડમાં તમે જુઓ જો એનર્જી સ્ટોરિંગ બ્રિક છે બરાબર, જે આખું આમ જોવા જાય ને તો આખું બ્લેક થઈ જાય છે બરાબર, ઉપરથી એટલે કે ઉપરનું આખું પડ એટલે તમે જોશો ને તો આખું બ્લેક થઈ જશે બરાબર. અને અંદરનું જે છે જે યલો કલરનું, એટલે કે થોડી ઘણી એનર્જી જયારે આવી હશે ત્યારે એવું હશે. બટ જયારે ધીમે ધીમે એ પૂરેપૂરું એક્ટિવેટ થઈ જશે ત્યારે આખે આખું બ્લેક થઈ જશે. આખે આખું એટલે કે વચ્ચેનો જે ભાગ છે યલો કલરનો એ પણ આખે આખું બ્લેક થઈ જશે બરાબર. તમે એમાં જોઈ શકો છો કે જે તમને ગ્રીન લાઈન દેખાય છે બરાબર, એ આના તરફ આની મદદથી તે ખરેખર થાય છે, ઓકે. નેક્સ્ટ સ્લાઇડ. Store a substantial amount of energy and can be recharged hundred of thousand of times within an hour. એટલે કે જ્યારે આ રેડ બ્રિક એટલે કે સ્ટોરિંગ એનર્જી બ્રિક માંથી જ્યારે કોઈ વોલ્સ બનાવે અથવા તો કોઈ આપણે ઘર બનાવે કે મટીરિયલ બનાવે બરાબર, ત્યારે એમાં કહું તો અઢળક પ્રકારની એનર્જીમાં સ્ટોર થાય છે બરાબર. અને એ સ્ટોર થયેલી એનર્જીને તમારે એટલે કે હવે એ વસ્તુને રિચાર્જ કરવા માટે ખરેખર જોવો ને, હવે આપણે મોબાઈલ ની વાત કરું અથવા તો કોઈ કાર છે એની બેટરી રિચાર્જ કરવી હોય તો તમારે એમાં ઘણો બધો ટાઈમ દેવો પડે બરાબર. બટ આમાં કેવું થશે કે તમે એને સેંકડો યા હજારો વખત તમે એને રિચાર્જ કરી શકશો, એ પણ કેટલી વારમાં, ખાલી ઓનલી 1 કલાકમાં બરાબર. સેકન્ડ પોઈન્ટ છે રેડ બ્રિક્સ કન્વર્ટ ઇન્ટુ એનર્જી સ્ટોરેજ ડિવાઇસ ધેટ્સ કોલ્ડ સુપર કેપેસિટર. એટલે કે જ્યારે આ રેડ બ્રિક્સ કન્વર્ટ થશે એનર્જી સ્ટોરેજમાં, અને એ ડિવાઇસને સુપર કેપેસિટર કહેવામાં આવશે. એ સુપર કેપેસિટર કોને કહેવાય એના માટેનો વિડીયો છે એ લાસ્ટમાં જોશું આપણે. નેક્સ્ટ સ્લાઇડ. ઓકે, હા. જો હવે તમે આ પિક્ચરને ઝૂમ કરશો બરાબર, મેં તમને કીધું એ પ્રમાણે જ્યારે રિએક્શન થાય બરાબર, એની પહેલા આવી રીતના આ રેડ કલરનું જ હશે બરાબર. બટ જ્યારે ઉપરનું સરફેસ ઉપર જે રિએક્ટ થશે બરાબર, એટલે ખાલી ઉપરનો ભાગ બ્લેકિશ જેવો થશે, ઓકે.
અને વચ્ચેનો ભાગ થોડો ઘણો યલો અથવા તો રેડ જેવું હશે. બટ જ્યારે ફૂલી રિએક્ટેડ એટલે કે પૂરેપૂરું એમાં એનર્જી સ્ટોર થઈ જશે. ઓકે, એના પછી ત્યારે પછી આ એનર્જી બ્રિક્સ છે ને પૂરેપૂરું બ્લેક કલર નું થઈ જશે. તરંગા આપણે યુટ્યુબ ની લિંક પણ વિડીયો આના ઉપરનો એક વિડીયો આપણે જોઈ. According to new research from Washington University in St. Louis, red bricks can be converted into energy storage units that can be charged to hold electricity, like a battery. Brick has been used in walls and buildings for thousands of years, but rarely has been found fit for any other use. Now, chemists in arts and sciences have developed a method to make or modify smart bricks that can store energy until required for powering devices. While some architects and designers have recognized the humble brick's ability to absorb and store the sun's heat, this is the first time anyone has tried using bricks as anything more than thermal mass for heating and cooling. The red pigment in bricks, iron oxide, or rust, is essential for triggering the polymerization reaction. The author's calculations suggest that walls made of these energy-storing bricks could store a substantial amount of energy. A common material makes an ideal and inexpensive starting point for chemical synthesis. A study published August 7 in Advanced Functional Materials highlights new methods developed by Darcy and collaborators at Washington University's Institute of Materials Science and Engineering. Assistant Professor of Chemistry Julio Darcy and colleagues, including Washington University graduate student Hongmin Wang, first author of the new study, showed how to convert red bricks into a type of energy storage device called a supercapacitor. Darcy said our method works with regular brick or recycled bricks, and we can make our own bricks as well. As a matter of fact, the work that we have published in Nature Communications stems from bricks that we bought at Home Depot right here in Brentwood in Missouri. In this work, we have developed a coating of the conducting polymer PEDOT, which is comprised of nanofibers that penetrate the inner porous network of a brick. A polymer coating remains trapped in a brick and serves as an iron sponge that stores and conducts electricity. Darcy said, "We envision that this could be a reality when you connect our bricks with solar cells. This could take 50 bricks in close proximity to the load. These 50 bricks would enable powering emergency lighting for 5 hours. Advantageously, a brick wall serving as a supercapacitor can be recharged hundreds of thousands of times within an hour. If you connect a couple of bricks, microelectronics sensors would be easily powered." Now, next point is Yeah, artificial. here is 6 common or garden house bricks that have been chemically doped in such a way as એક એક મિનિટ તરંગી ચલાવતો એમાં કે છે થોડુંક વચ્ચેનો સ્કીપ આગળ જવા દે. એમાં સુપર કેપેસિટર વિશે થોડું ઘણું કહે છે પણ આ વિડીયોમાં હજી આગળ. now a team of researchers at Washington University in St. Louis, Missouri, to publish details of an ordinary common or garden house brick. So what's the difference? Well, we've looked at batteries a couple of times on this channel, and most people have a pretty good idea of the process. Essentially, 2 electrical terminals, a cathode and anode, are separated by an electrolyte. And when the power is switched on, you get a chemical reaction that causes electrons to flow through the electrolyte from one electrode to the other. That movement of electrons produces an electrical current. Once the chemical reaction is depleted, the battery is flat. Rechargeable batteries, like the lithium-ion variety we're now all so familiar with, can run this reaction in either direction, so they can be plugged into a power source to recharge the solution hundreds of times over. Batteries can hold a large amount of energy, but they take hours to charge up.
Capacitors use static electricity, otherwise known as electrostatics, instead of chemistry to store energy. They actually store electrical charge, which is measured in farads, named after the British chemist and physicist Michael Faraday. Inside a capacitor, there are two conducting plates made of metal at either side, and between them, there's an insulator called a dielectric, usually made of a fairly thick ceramic material like mica. When the power is connected, positive charges form on one plate and negative charges on the other, creating an electric field between them. When the power is disconnected, the capacitor discharges and sends power to the load for a short period of time, and that guards against brief outages and helps protect electronic components. The great thing about capacitors is that they're much lighter than batteries, they don't generally contain harmful chemicals or toxic metals, and they've got almost limitless charging and recharging capacity, certainly in the region of millions of cycles anyway. And they can store that charge almost instantly. Trouble is, they can only store tiny amounts of energy, nothing like as much as batteries. A supercapacitor is an attempt to find the best of both worlds between a battery and an ordinary capacitor. It's got two similarly separated metal plates, but those plates are coated with a porous substance like powdered charcoal. Effectively, that coating gives the plates a much bigger surface area for storing electrical charge. And instead of a dielectric separator, both plates are soaked in an electrolyte containing positively and negatively charged ions and separated by a very thin insulator made of carbon paper or plastic. When the power is switched on, a positive charge builds up at one metal plate and a negative charge at the other, just like a normal capacitor. Electrostatic attraction means that the negative ions in the electrolyte get attracted to the positively charged plate, and the positive ions move to the negatively charged plate. When they touch the plates, the ions form a full surface layer, a single ion in thickness, and an electrical charge is stored in a really tiny distance between those ions and the metal plate. It's called the Helmholtz double layer. In physics, outside the scope of this video, but suffice to say, this double layer means you can bring the two metal plates much closer together. The clever physics boffins will tell you that the ability of a capacitor to store charge increases with greater surface area on the plates and with decreasing separation between them. Supercapacitors achieve both those goals. Ordinary capacitors are very handy in things like electronic circuits where they store really tiny amounts of charge, usually measured in microfarads, nanofarads, or even picofarads. A supercapacitor can store a charge that can be billions of times larger than an ordinary capacitor. Tesla's new acquisition, Maxwell Technologies, have supercapacitors that can store several thousand farads of charge, which is still only maybe 20% of the energy you can get into a battery. But remember, they can store and release energy almost instantly. Yes, sir. Thank you. આર્ટિફિશિયલ એજ ખરેખર કોના માટે વપરાય તો જે લોકો જે લોકો જન્મથી જ આંધળા હોય અથવા બ્લાઇન્ડ હોય બરાબર, અથવા કોઈની આંખ ડેડ થઈ એટલે કે કોઈ પણ એક્સિડન્ટમાં કોઈની આંખ જતી રહી બરાબર, યા તો પછી કોઈ પણ રીતે આંખમાં કોઈ એવી ખામી આવી ગઈ કે જેથી એને દેખાવામાં પ્રોબ્લેમ થાય અથવા તો દ્રષ્ટિહીન થઈ જાય બરાબર, એ લોકો માટે આર્ટિફિશિયલ એજ નો તો કહેવા જાય ને તો ઇન્વેન્શન કરવામાં આવ્યું બરાબર. First one છે bionic age have been a mainstay of science fiction for decades. એટલે કે બાયોલોજીકલી જે આંખો છે બરાબર એ સાયન્સ વિભાગને કેમ તો દાયકાઓથી તેના ઉપર આધારિત છે બરાબર. This technology used for replacing dead or damaged age મેં કીધું એ પ્રમાણે બરાબર. આ ટેકનોલોજીનો ઉપયોગ એ છે કે જે ડેડ અથવા તો આમ કહેવાય કે જે એક્સિડન્ટમાં જે લોકોને આંખો જતી રહી અથવા તો કોઈ પણ કારણોસર એની આઈઝ ડેમેજ થઈ ગયું એની જગ્યાએ જે આર્ટિફિશિયલ એજ હોય બરાબર એને એ જગ્યાએ એને કેમ કે રિપ્લેસ અથવા તો ટ્રાન્સફર કરવામાં આવે છે જે ડેડ અથવા તો ડેમેજ થયેલી જે એજ છે ને એની જગ્યાએ. Next, the world first artificial cornea. The world first artificial cornea
આની શોધ આઈ થિંક હમણાં જ એટલે કે આ જ વર્ષે 2021 જાન્યુઆરીમાં કોઈ ઇઝરાયલના જે વૈજ્ઞાનિકો છે એ લોકોએ આની શોધ કરી છે અને એ લોકોએ એક 78 વર્ષના જે એક વૃદ્ધ વ્યક્તિ હોય છે એમના ઉપર એટલે કે એમને આ કહેવાય જાય ને તો રાયન તો ન કહેવાય બટ એમને આનો આર્ટિફિશિયલ કોર્નિયાનો યુઝ કર્યો અને જ્યારે જ્યારે એ વ્યક્તિની સામે પોતાના ફેમિલી મેમ્બર્સ અને કોઈ એક બુક આપવામાં આવી બરાબર કે જેથી વૈજ્ઞાનિકોને એ જાણવું હતું કે આ ખરેખર અમે જે સંશોધન કર્યું બરાબર એટલે આમ જે યુઝફુલ છે કે નહીં તો એ લોકોએ જોયું તો જ્યારે એ વ્યક્તિએ પોતાના ફેમિલી મેમ્બર્સને જોયા અને જે એ બુક જોઈ બરાબર તો ત્યારે એને એ બંને વસ્તુ ક્લિયરલી આઈડેન્ટિફાઈ કરી શક્યા બરાબર અને સેકન્ડ પોઈન્ટ છે સ્માર્ટ કોન્ટેક્ટ લેન્સીસ આની શોધ પણ આઈ થિંક એક વર્ષ પહેલા એટલે કે 2020માં બેલ્જિયમના બેલ્જિયમના જે વૈજ્ઞાનિકો હતા તેમને એ લોકોએ સ્માર્ટ કોન્ટેક્ટ લેન્સની શોધ કરી હતી હવે આ આર્ટિફિશિયલ એજ બને છે કઈ રીતે એ આપણે પેલા જોઈશું તરંગ એમાં જે સેકન્ડ નંબરની જે છે યુટ્યુબની સેકન્ડ નંબરની હા ચિરાગભાઈ આ પેલો જોવાનો છે કે પછી તમારું માઇક મ્યુટ છે અવાજ નથી આવતો હવે આવે હા હવે આવ્યો એટલે જોઈ કાઢે એકાદ મિનિટ નો બધા નથી ઓકે એરપોર્ટ ફોર ડ્રોન્સ એન્ડ અત્યારે તમે જુઓ તો બધી જગ્યાએ એર પોલ્યુશન ને બધી જાતના પોલ્યુશન અત્યારે બહુ વધી ગયા છે બરાબર તો એનાથી રાહત મેળવવા માટે એટલે કે આમ જોવા જઈએ તો એટલી બધી રાહત ના મળે બટ થોડી ઘણી રાહત મેળવવા માટે થઈને જે યુકેની ગવર્મેન્ટ છે બરાબર યુકેની ગવર્મેન્ટે અર્બન એરપોર્ટને ફંડિંગ કરી sorry sir network issue I am audible
હા આવે છે કે હવે. 1 મિનિટ sir. એક મિનિટ. ને setting શું? ના એટલે સ્ક્રીન મને દેખાતી નથી. જે સ્લાઇડ છે સ્લાઇડ દેખાતી નથી. નેટવર્ક ઇશ્યુ એટલા માટે. તરંગ, what you can do is તું તારું શેરિંગ સ્ટોપ કરીને ફરીથી પાછું કરી શક શેરિંગ, so that he can see it again. હવે દેખાણું તને ચિરાગ? મારામાં તો હા સર આવી ગયા ઓકે ઓકે. કન્ટિન્યુ પ્લીઝ. હા હા તો યુકેની ગવર્મેન્ટે અર્બન એરપોર્ટને ફંડિંગ કર્યું અને એ લોકોએ એવો પ્લાન કર્યો કે આપણે એ રીતે એટલે કે એવા ડ્રોન્સ એટલે કે ડિલિવરી ડ્રોન્સ અને ઇલેક્ટ્રિક એર ટેક્સી એટલે કે આ વસ્તુને આપણે છે ને શું કહેવાય ડેવલપ કરશું અને એને રિયાલિટીમાં એને આપણે ડેવલપ કરશું પણ જેથી કરીને એ ઇન ફ્યુચર માટે એટલે કે ફ્યુચરમાં માની લો કે કોઈ અત્યારે જોવો તો કાર્સ ને એના જે ધુમાડા હોય બરાબર એના લીધે ઘણું આપણે એર પોલ્યુશન થાય બરાબર. બટ એની જગ્યાએ આ લોકો શું કરશે કે ડિલિવરી ડ્રોન્સ એટલે કે જે તમે કદાચ મૂવીમાં ઓલા જે ડ્રોન જોયા હોય બરાબર. 3 ઇડિયટ્સ મૂવીમાં તમે ઓલું જે એમાં ઓલું દેખાડે છે જે ડ્રોન બરાબર એવા ડ્રોન રિયાલિટીમાં એટલે કે જે મોટા એ તો ખાલી નાની વસ્તુ મોકલવા માટે બરાબર. એવા ડ્રોન્સ છે કે જેની અંદર માણસ પોતે બેસી શકશે બરાબર અને એવી રીતના ઇલેક્ટ્રિક એર ટેક્સી એટલે કે જે હવામાં ઉડતી ટેક્સી જે કદાચ આપણે એટલા બધું એવું સાંભળ્યું નતું બટ જયારે મેં આ ટોપિક જોયું અને પછી એના વિશે થઈ ગઈ છે બરાબર. નેક્સ્ટ સ્લાઇડ. ઇટ્સ બીઇંગ બિલ્ડ ઇન કોવેન્ટ્રી એટલે કે આને કોવેન્ટ્રીમાં બનાવવામાં આવી રહ્યું છે. ઓકે એટલે કે જ્યાં જે શું કહેવાય જે ડિલિવરી ડ્રોન છે અને એર ટેક્સી છે આ વસ્તુને કોવેન્ટ્રીમાં બનાવવામાં આવી રહ્યું છે. The hub will be a pilot scheme and a hopeful proof of concept for the company behind it. એટલે કે આ એક હબ પાયલોટ ની કહેવાય ને તો એક શું કહેવાય પેલી લાઈન નું ભૂલી ગયો. hub will be a pilot scheme and પ્રૂફ ઓફ અને કોન્સેપ્ટ જે છે, એની પાછળ પ્રૂફ ઓફ કોન્સેપ્ટ હા જે છે એ આજે એસએસઆઈપી કરીને આપણું જે સ્ટાર્ટઅપ સ્કીમ જે છે ને એકચ્યુઅલી સ્ટાર્ટઅપનો એક કોન્સેપ્ટ છે પ્રૂફ ઓફ કોન્સેપ્ટ. મતલબ શું છે ઓકે ઓકે કે સે ફોર એક્ઝામ્પલ આ એક કોન્સેપ્ટ છે જે ડેવલપ થઈ રહ્યો છે અત્યારે. સો પ્રૂફ ઓફ કોન્સેપ્ટ વુડ બી સમથિંગ બાય વિચ યુ આર ડુઈંગ એક્ઝેક્ટલી વોટ યુ હેવ બીન ક્લેમિંગ. તમે જે કોઈ કોન્સેપ્ટને તમે સે ફોર એક્ઝામ્પલ પહેલાં એક આઈડિયા હોઈ શકે, આઈડિયામાંથી ડ્રોઈંગ હોઈ શકે, ડ્રોઈંગમાંથી પછી મોડેલિંગ હોઈ શકે, મોડેલિંગમાંથી પછી એનું એકચ્યુલાઇઝેશન હોઈ શકે અને પછી તમે એ જ્યારે એકચ્યુઅલ જેને કામ કરવાનું છે એ કામ જ્યારે તમે કરતું દેખાડો એને પ્રૂફ ઓફ કોન્સેપ્ટ કહેવાય. સમજાય કે જસ્ટ આ બધા માટે ઇન જનરલ વાત છે. જે એક એસએસઆઈપી વાળું હજી જ આપણે નથી કોલેજમાં શરૂ કરી શક્યા બટ વોટ એવર જે દેટ ઇઝ અ ટર્મ દેટ ઇઝ બિંગ યુઝડ ઇન ધ સ્ટાર્ટઅપ્સ બરાબર છે. સો એને પ્રૂફ ઓફ કોન્સેપ્ટ કહેવાય. જસ્ટ એક લેમેન ટર્મ્સમાં સમજાયું તમને. સેકન્ડ પોઈન્ટ ની મને યાદ નથી મેં લખી તો નાખ્યું. થર્ડ પોઈન્ટ લઈ લઉં. The idea is to remove to need for as many delivery vans and personal cars. So
ઓન ઓવરલોડ. એટલે કે આઈડિયાનો ખરેખર ઉપયોગથી શું થશે જે એટલે કે રોડ ઉપર ચાલતી ગાડીઓ એટલે કે જે તમારા પર્સનલ વાહન હશે બરાબર કે પર્સનલ કાર હશે બરાબર એ અને ડિલિવરી વાહન છે બરાબર એ બધાને રિમૂવ કરી દેવામાં આવશે. નેક્સ્ટ સ્લાઇડ. એન્ડ રિપ્લેસિંગ ધેમ સ્મોલ એરક્રાફ્ટ એટલે કે એની જગ્યાએ બરાબર જયારે તમે આ બધું રિમૂવ કરો બરાબર તો પછી એની જગ્યાએ કઈક વસ્તુ તો હોવી જોઈએ એટલે કે એની જગ્યાએ જે આ બધી ઇન્વેન્શન કરી બરાબર જે શું કહેવાય જે ડ્રોન છે અને ઇલેક્ટ્રિક એ ટેક્સી છે બરાબર એની જે આ બધું આપણે રિમૂવ કરશું બરાબર જે આપણે જે પર્સનલ કાર છે અને ડિલિવરી કાર બરાબર એની જગ્યાએ નાના વિમાનો તરીકે એટલે કે જ્યાં એ ડ્રોન છે બરાબર એ અને જે એ ટેક્સી છે બરાબર એ લોકોને એની જગ્યાએ રિપ્લેસ કરવામાં આવશે. અને આ વસ્તુ કોના દ્વારા ડેવલપ કરવામાં આવશે જે હ્યુન્ડાઈ અને એરબસ છે એના દ્વારા આ બધું ડિઝાઇન અને ડેવલપ કરવામાં આવશે. Second point is infrastructure is going to be important. એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અત્યારે બહુ એટલે બહુ મહત્વપૂર્ણ તરીકે આમ આગળ જઈ રહ્યું છે એટલે કે બહુ ઘણું મહત્વ થઈ રહ્યું છે બરાબર. ઓર્ગેનાઇઝ લાઈક ધ civil aviation authority are looking into the establishment of air corridors that might link a city center with a local airport and distribution center. એટલે કે સિવિલ એવિએશન ઓથોરિટી જેવી ઓથોરિટી એવું ઓર્ગેનાઇઝ કરવા જઈ રહ્યું છે કે જે એર કોરિડોર્સ ને જે ઓર્ગેનાઇઝ એટલે કે એર કોરિડોર્સ ને જે સ્થાપિત કરવા જઈ રહ્યું છે અને જે લોકલ એરપોર્ટ હોય બરાબર લોકલ એરપોર્ટ અને જે શું કહેવાય ટ્રાન્સફોર્મેશન એટલે કે ના ટ્રાન્સપોર્ટ શું કહેવાય જ્યાંથી એટલે બધી વસ્તુઓ મોકલવાની હોય બરાબર એના આ બંને વસ્તુ દ્વારા એ લોકોને કનેક્ટ કરવામાં આવશે. નેક્સ્ટ સ્લાઇડ. આ છે વિડિયો. The flying cars, it appears, are an idea's time has finally come. The world's first urban airport is being built in the United Kingdom, and it promises to change the way we travel. Our next report gets you the details. By November this year, the world's first urban airport is expected to be ready for operations. The prefabricated building is intended to act as a hub for future electric vertical takeoff and landings of cargo drones and air taxis. Some of the world's biggest delivery companies already use drones to deliver packages, and now this is the next step. We have airports for aircraft, we have train stations, for trains, we have roads, for cars. And this new form of mobility, urban aerial mobility, will need its own infrastructure to support it. Passengers will need to interact with the infrastructure, arrive, book their flights, go into the passenger air taxi lounge. So we'll need to have dedicated supporting infrastructure for this piece of mobility. And I think, the other thing is a bit like a bus stop, alongside a road, and it's got to be in the right place. And so in order to have this network that we'll need to have kind of travel in between cities and in the cities, we'll need urban airports and this infrastructure in many different locations. The first urban airport is being built on the outskirts of Coventry. Over 200 similar such facilities are in the pipeline around the world. The London-based firm behind the project has secured funding of about £1.2 million from the British government. eVTOLs are for passenger carrying purposes. The race is on. There's a company in Europe who are looking at certification in 2023. That is just 2 years away. There's companies in the US who are looking at a similar time frame. So, so passenger air carrying
passenger carrying eVTOLs are on their way. And I think it's imperative that we get ready for that and we provide the appropriate infrastructure to enable that new form of mobility to happen and to help our cities. One big challenge is the lack of government regulation, even for autonomous drones to fly over residential areas, as the technology is still new and evolving. Short, traffic air corridors are being identified. So how soon will we be driving to an urban airport to board a flying taxi? Well, for those who can afford to foot the bill, being airborne in a flying taxi could just be months away. Bureau Report, WION. World is One. Co-presented by Skoda. Simply clever. નેક્સ્ટ પોઈન્ટ ઇઝ રોબોટિક ગાઈડ ડોગ્સ. રોબોટિક ગાઈડ ડોગ્સ એટલે કે એક પ્રકારનું કહેવાય ને તો એક રોબોટિક જે રીતે આપણે જે રોબોટ હોય છે બરાબર એ રીતે એક નાનું એવું એક રોબોટ હશે જે કયા પ્રકારનું હશે જે આમ કૂતરાનો જે શેપ હોય બરાબર એ પ્રકારનું હશે અને આ રોબોટિક ગાઈડ ડોગ્સ ખરેખર કોના માટે યુઝ થશે કે જે લોકો વિઝ્યુઅલી બ્લાઇન્ડ પીપલ એટલે કે જે લોકો આમ આંધળાઓ છે બરાબર એ લોકો માટે આ યુઝ થશે અને આની આ ડિઝાઇન કોના દ્વારા કરવામાં આવી છે જે સ્ટુડન્ટ એટ લવ બોરિયો યુનિવર્સિટી હેઝ ડિઝાઇન એ રોબોટિક ગાઈડ બરાબર અને એ સ્ટુડન્ટનું નામ હતું એન્થોની કેમુ. નેક્સ્ટ સ્લાઇડ. હવે first replicate the function of the guide dog as well as programming quick and safe route to destination using આ ગાઈડ ડોગ્સ દ્વારા આ ગાઈડ ડોગ દ્વારા શું કરવામાં આવશે કે તમારા જે રિયલ ટાઈમ એટલે કે અત્યારનો જે સમય છે બરાબર એ પ્રમાણે એટલે કે માની લો કે કોઈની પાસે એ ગાઈડ ડોગ છે બરાબર તો અત્યારે જે સમય છે બરાબર એ પ્રમાણે એ ડોગ્સ એને ગાઈડ એટલે કે એ વ્યક્તિને જે કોઈ પણ જગ્યાએ પહોંચવું હશે બરાબર એને સરળ અને ઝડપી રીતે પહોંચાડશે એ રીતે એનું એ કામ કરશે રાઈટ. અને રિયલ ટાઈમ ડેટાનો મતલબ થાય છે કે તમે જે રીતે કેમ આજે ગૂગલ મેપ્સ આપણે વાપરીએ છીએ બરોબર છે એટલે રિયલ ટાઈમ ડેટા એટલે સેટેલાઇટ વાયા અપલિંક અને ડાઉનલિંકનો યુઝ કરીને રિયલ ટાઈમની અંદર સે ફોર એક્ઝામ્પલ તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું છે તો જે રીતે આપણે ગૂગલ મેપ્સનો યુઝ કરીએ છીએ તો દેટ ઇઝ ધ મિનિંગ ઓફ રિયલ ટાઈમ એટલે એક્ઝેક્ટલી એને ખ્યાલ હશે કે કઈ જગ્યાએથી હું લઈ જાઉં તો ક્વિક અને સેફેસ્ટ રૂટ ઝડપમાં ઝડપ અને સૌથી સેફ રૂટ કયો હશે જેમાં ટ્રાફિક નહીં નડે જેમાં કોઈ વચ્ચે નહીં આવે દેટ ઇઝ ધ મિનિંગ ઓફ રિયલ ટાઈમ ડેટા બરોબર છે. અને આ ડિવાઇસ નું નેમ એ લોકો આ ડિવાઇસ નું નેમ થાય તરીકે પણ ઓળખવામાં આવે છે બરાબર. એ પોઈન્ટ થર્ડ પોઈન્ટ એ જ કહેવા માંગે છે એટલે કે સિમિલર છે. નેક્સ્ટ સ્લાઇડ લે. According to the Anthony, science aims to make a blind person live comfortably by providing them with abilities they have otherwise may not. એટલે according to Anthony એટલે કે જે સ્ટુડન્ટે આને ડિઝાઇન કર્યું બરાબર એના હિસાબ પ્રમાણે જે આ થાય છે બરાબર એટલે કે જે રોબોટિક ગાઈડ ડોગ છે બરાબર એ જે બ્લાઇન્ડ પીપલ છે બરાબર એ લોકોને પ્રોવાઈડ કરે છે બરાબર. બાકી આના સિવાય એટલે પ્રોવાઈડ એટલે કે સરળ હોઈ શકે બટ જે આ વસ્તુ એટલે કે જે આ હશે એમની પાસે તો વધારે સરળ થઈ જશે. થાય છે સ્પેશિયલી helpful for blind people who cannot afford to keep guide dog with them because of
એટલે કે આ સ્પેશિયલી એ લોકો એટલે કે સર મને લાસ્ટ બે લીટી નું મને ખબર નથી કે નામ ભૂલી ગયો. મોનિટરી અને સ્પેસ કન્ટ્રેન્ટ્સ. મોનિટરી એટલે પૈસાની જેને દિક્કત હોય ઈ, અને સ્પેસ એટલે જેની પાસે જગ્યા ઓછી હોય ઈ. બરોબર. વિડિયો ચલાવી દે એક 1.5 મિનિટનો વિડિયો. હા સારું, પણ કેટલા પોઈન્ટ્સ કેટલા બાકી છે હવે? બીકોઝ યુ આર હેવિંગ જસ્ટ 7-8 મિનિટ્સ નાઉ. Fear is આ a પછીનો લાસ્ટ પોઈન્ટ છે device for હાર્ટ actually the મોડેલિંગ નો. best way to describe it is a guidebook in a machine. In order to use fear, the person simply says, "Hey, fear, take me to, for example, Cabot Circus." From this voice command, fear will then program a route much like a car's GPS system. But instead of telling someone to turn left or turn right at the right time, fear leads the users around corners and past obstacles. This is done through a unique force feedback system. And the best way to describe it is it essentially feels like holding a guide dog's friend's hand or elbow. And that's the key thing, making walking more automatic, making people think less about what they're doing so they can concentrate more on the better things, such as where they're going to go in the end. I mean, they could be going shopping, they could be going to see friends. So it'd be nice to not think about actually walking and think about, where they're actually going. I really do hope that fear at least becomes an inspiration for people to develop more innovative solutions, for blind people to enjoy a greater sense of freedom and mobility that is only previously available through guide dogs. The main intention was never to replace guide dogs, but instead to provide alternative ways or means of giving enhanced mobility options to visually impaired people. So, for example, people who live in high-rise blocks, people who, for example, can't afford dogs depending on where they live and there aren't the charities. This device is aimed for them. And at about 10% of the cost of a guide dog, it aims to be a more affordable solution for people who can't get their hands on them. અવાજ આવે છે મારો ક્લિયર? યસ. અને લાસ્ટ પોઈન્ટ ઇઝ હાર્ટ મોનિટરિંગ ટી શર્ટ. કે અત્યારે તમે જુઓ તો ટેકનોલોજી એમ બધી રીતે સ્માર્ટ અને ઘણી આગળ વધી રહી છે, બરાબર. જેવી કે ફ્રોમ ધ ફોન્સ ટુ વોચીસ એન્ડ નાઉ ઇવન ક્લોથ. એટલે કે ફોનમાં આગળ વધી ગઈ છે, પછી ઘડિયાળમાં. એટલે ઘડિયાળ તમે ખબર હશે કે જે હાર્ટ મોનિટર એટલે કે આમ તમે કાંડામાં જે કાંડામાં પહેરવાની જે ઘડિયાળ આવે, બરાબર. જે કાંડાની નીચે જે પલ્સ હોય, બરાબર, એના દ્વારા જે આપણા હાર્ટ રેટ માપી શકાય એ રીતે એ પણ એક એટલે આમ ઘડિયાળનું ઇન્વેન્શન થઈ ગયું છે, બરાબર. બટ એ જ રીતે જે ડાયરેક્ટ એટલે કે હાર્ટ ટુ હાર્ટ એટલે કે આમ કેમ કહેવાય કે તમારા જે હાર્ટના ડાયરેક્ટ જે રેટ માપવા, બરાબર, એના માટેનું પણ એક ટી શર્ટ ઇન્વેન્શન થઈ ગયું છે, બરાબર. જે તમે ડાયરેક્ટ એટલે કે ડાયરેક્ટ તમે એના આપણે પોતાના હાર્ટ રેટ માપી શકાશે, બરાબર. અને જે આ હાર્ટ રેટ મોનિટરિંગ ટી શર્ટ છે, બરાબર, કમ્ફર્ટેબલ વર્ઝન ઓફ એન ઇસીજી. ઇસીજી નું ફૂલ ફોર્મ છે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ મશીન. હા, ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ મશીન. નેક્સ્ટ સ્લાઇડ. હાઉ ડઝ હાર્ટ મોનિટરિંગ ટી શર્ટ ડુ? એટલે કે આ કઈ રીતે આ વર્ક કરશે, બરાબર. ધીસ ટી શર્ટ વિલ ટેલ યોર હાર્ટ રેટ બાય ડાયરેક્ટલી કનેક્ટિંગ ટુ ઇટ. એટલે કે આ ડાયરેક્ટ
તમે જે ટી શર્ટ પહેરો બરાબર ત્યારે એ લોકોનું જે ડિવાઇસ હોય બરાબર એ રીતે એ લોકો ડિઝાઇન કરેલું છે કે જે ડાયરેક્ટ તમારા હાર્ટની ઉપર જ આવે છે અને તે ડાયરેક્ટ આપણા હાર્ટ રેટ માપી શકાય છે બરાબર. અને સેકન્ડ પોઈન્ટ ઇઝ ઇફ વિયરિંગ અ ટી શર્ટ યોર ડોક્ટર નો ધેટ વોટ ઇઝ પ્રોબ્લેમ ઇન યોર બોડી. એટલે કે જયારે તમે ટી શર્ટ પહેરેલું હશે બરાબર તો તમારા ડોક્ટરને એટલે તમે અહીંયા બેઠા બેઠા પણ અથવા તો ઘરે બેઠા બેઠા પણ અથવા તો કોઈ તમે ઓફિસમાં હોય બરાબર અને તમે એ ટી શર્ટ પહેરેલું હોય અને એ ટી શર્ટમાં જે બ્લુટૂથ આવે બરાબર એટલે કે બ્લુટૂથ ડિવાઇસ આવે અને એ તમારા લેપટોપ અથવા કમ્પ્યુટર સાથે તમે એને કનેક્ટ કરી દો બરાબર તો તમે એની મદદથી તમે તમારા ડોક્ટરને તે વસ્તુ તમે મોકલી શકો છો બરાબર. અને ડોક્ટરને તમે એટલે ડોક્ટર બધું જાણી શકે છે કે ભાઈ તમારા બોડીમાં શું એટલે કે તમારા બોડીમાં શું પ્રોબ્લેમ છે. એટલે એક્ઝામ્પલ તરીકે ફર્સ્ટ ઇઝ બોડી લીડિંગ ટુ ચેસ્ટ પેન. એટલે કે તમારા શરીરમાં દુખાવો થાય છે કે જેના કારણે શું કહેવાય છાતીમાં દુખાવો થાય છે અથવા તો હાર્ટ એટેક અથવા તો પોસિબિલિટી ઓફ હાર્ટ એટેક એટલે કે તમારા હાર્ટ એટેક આવવાની પોસિબિલિટી કેટલી છે બરાબર. અથવા થર્ડ છે લેવલ ઓફ સ્ટ્રેસ એન્ડ ફટીગ્યુ. સર એને શું લાસ્ટ લેવલ ઓફ સ્ટ્રેસ એટલે કે તમારું સ્ટ્રેસ કેટલું છે અને એના પછીનો પોઈન્ટ શું છે પણ એનું ખબર ન પડી ફટીગ સર એટલે મેં ફટીગ ગોત્યું દેટ પણ ઇઝ મને ખબર ન સ્ટ્રેસ એન્ડ ફટીગ. સ્ટ્રેસ પછી ફટીગનો અર્થ થાય છે કે તમને થાક જે લાગ્યો હોય ઈ. ઓકે હા હા એટલે તમારા સ્ટ્રેસ કેટલું છે ને તમે કેટલા થાકેલા છો. ઓકે નેક્સ્ટ લઈ લે. ફરી નેક્સ્ટ સાઈડ મારામાં આવી નથી. અમારામાં નેક્સ્ટ સ્લાઇડ કરી મારામાં આવી ગઈ દેખાતી છે નથી ખબર આવી નથી ગઈ છે પડતી. આવી ગઈ છે. ચાલ પેલો હું બોલી જાઉં તો છું. પેલું છે અટેચ ટુ અ ફેબ્રિક. પેલો પોઈન્ટ છે અટેચ ટુ અ ફેબ્રિક. એક મિનિટ સર હું મારામાં ખોલી લઉં. અટેચ ટુ ધ ફેબ્રિક એટલે કે જે જ્યાં એટલે કે જ્યાં ટી શર્ટમાં જે મટીરિયલ બનાવવામાં આવે છે બરાબર એને ફેબ્રિક ફેબ્રિક નામનું આઈ થિંક મટીરિયલ હોય છે એને અટેચ ફેબ્રિક એટલે કરવામાં કોટન એ ફેબ્રિક હોય, સિલ્ક એ ફેબ્રિક હોય. ફેબ્રિક એટલે કોઈ પણ ફેબ્રિક કહેવાય. ઓકે. અને સેકન્ડ પોઈન્ટ ઇઝ there is bluetooth device attached to the garment. એટલે મેં કીધું એ પ્રમાણે જે ગાર્મેન્ટ સાથે જે બ્લુટૂથ ડિવાઇસ હોય બરાબર એને અટેચ કરવામાં આવે છે. થર્ડ પોઈન્ટ ઇઝ વર્ક્સ બાય બેટરી એન્ડ ચાર્જ વાયરલેસ. એટલે કે આમાં બેટરી દ્વારા આનું વર્ક કરવામાં આવે છે અને એનું જે ચાર્જ હોય છે બરાબર એ એટલે વાયરલેસલી થતું હોય છે. ઓકે. અને નેક્સ્ટ સ્લાઇડ. કંપની કેવાય મીરા. કંપની કેવાય મીરાના જે સીઈઓ અને ફાઉન્ડર ટીમ બ્રાઉનસ્ટોને એવું કીધેલું છે કે જ્યારે આ હાર્ટ મોનિટરિંગ નો યુઝ એટલે કે આ યુઝ ખાલી ઓનલી એવું નથી કે જે એટલીસ્ટ લોકો કરી શકે એટલે કે જે લોકો કરી શકે બટ કોઈ પણ માણસ એમ એટલે કે જનરલ પબ્લિક હોય બરાબર અને કોઈ પણ હોય ને એ આનો યુઝ કરી શકે. અને નેક્સ્ટ સ્લાઇડ લેજે પિક્સ છે. હા જો એમાં તમને ઓલું જે ઉપર કાઇમીરાઝ ઇન્ફેક્ટેડ ફેબ્રિક છે બરાબર અને જે ઇસીજી એટલે ઇલેક્ટ્રોડ દેખાતું હશે અને જે લેફ્ટ સાઈડમાં છે જે કન્ડક્ટિવ ટ્રેક્સ દેખાતા હશે. થેન્ક યુ. Okay. So this brings us to the end of the topic, and somehow we have
reached that part કે exactly time to time પૂરું થયું. ફર્સ્ટ ઓફ ઓલ આઈડ લાઈક ટુ થેન્ક યુ બીકોઝ ઘણી બધી વસ્તુ એવી હતી જે મને પણ નથી ખબર એન્ડ એકચ્યુઅલી યુ બ્રોટ અ કપલ ઓફ થિંગ્સ જે મારે અહીંયા નોટ આઉટ કરવી છે બધા માટે કે વેરી ગુડ પોઈન્ટ કેમ અપ. જેટલા પોઈન્ટ્સ લાવ્યો છે એમાંથી 3 પોઈન્ટ એવા હતા કે જેમાં સ્ટુડન્ટ્સ જે છે એ લોકોએ કંઈક ને કંઈક ઇનોવેશન કર્યા છે, બરોબર છે, વિચ હેવ લેડ ટુ ઇન્વેન્શન્સ. અને બધા યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ છે, સો દે આર નોટ વેરી ફાર અવે ફ્રોમ વોટ યુ આર, બરોબર છે. So it is a very good attempt to bring something like this, Chirag, and I should congratulate you for bringing such topics કે જેનાથી લોકોને ખબર પડે કે ભાઈ તમે શું કરી શકો એમ છો, બરોબર છે. What you need is a real push in the right direction, બરોબર છે. It is a really good thing to know all these things કે અમુક સ્ટુડન્ટ્સ જે છે એ લોકો અલગ અલગ યુનિવર્સિટીઝમાં શું કામ કર્યું છે. એન્ડ ઇફ યુ હેવ ઓબ્ઝર્વડ બધાની અંદર there was one thing common કે બધા જે લોકો હતા યંગ હતા, બરોબર છે. there was બહુ ઓછા લોકો હતા કે જે ઓલ્ડ હોય, બરોબર છે. સો ઇન દેટ મેનર ઓલ્સો ઇટ ઇઝ અ વેરી ગુડ થિંગ. અને પ્લસ જે ટેકનોલોજીનો યુઝ થયો છે, બરોબર છે, જે સાયન્સનો યુઝ થયો છે, સો યુ કેન થિંક અબાઉટ પ્રોબ્લેમ્સ, અને પ્રોબ્લેમ્સને ફાઇન્ડ ટૂંકમાં એક વખત તમે પ્રોબ્લેમ ફાઇન્ડ કરી લ્યો પછી પ્રોબ્લેમને ડિફાઇન કરવાની થાય. ઇફ એ પ્રોબ્લેમ જ્યારે એક વખત ડિફાઇન થઈ જાય તો યુ વિલ હેવ ડિફરન્ટ વેઝ ઓફ ગોઈંગ ટુવર્ડ્સ દેટ પ્રોબ્લેમ બીકોઝ યુ હેવ ડિફાઇન્ડ ઇટ નાઉ. ક્લિયર થઈ જશે કે તમારે કઈ રીતના એને અપ્રોચ કરવું છે. એન્ડ દેન યુ વિલ ફાઇન્ડ અ સેટ ઓફ સોલ્યુશન્સ જેમાંથી તમે એક સોલ્યુશન લઈ આવો એન્ડ ઇટ કેન બી એનીથિંગ એન્ડ વિચ લીડ્સ ટુ સમ કાઇન્ડ ઓફ એન ઇનોવેશન. અને એક વખત તમને ઇનોવેશન હાથમાં પકડાઈ જાય કોઈ પણ, then we are very very near to an invention, બરોબર છે. સો once again really a very nice effort, Chirag. થોડુંક બોલવામાં હજી કોન્ફિડન્સ રાખ, હજી ફંબલ થવાય છે પણ કાંઈ વાંધો નહીં. ઇટ વોઝ ફોર અ સ્ટાર્ટિંગ એન્ડ જે બી કંઈ આઈ થિંક મેન્ટલ બ્લોક જે કાંઈ હોય હવે એ નીકળી ગયો હશે. વી કીપ ધ સેશન ઓપન ફોર 5 minutes. જો કોઈને કાંઈ પૂછવું હોય કેવું હોય તો ધ સેશન ઇઝ ઓપન. એનીવન મે પ્લીઝ પ્રોસીડ. જે કાંઈ હોય ડાઉટ્સ તો એ ચિરાગને પૂછી શકે છે, બરાબર છે. ચિરાગ તારું માઇક ઓપન રાખજે બેટા. ઓકે યસ ઋત્વિક. જે ચિરાગે બ્રિક્સની વાત કરી કે જે એનર્જી સ્ટોર કરી શકશે એઝ અ કેપેસિટર ની જેમ કામ કરી શકશે, કદાચ એ સુપર કેપેસિટર છે, સાચું છે તો એ શું જે કોઈ પણ થંડર છે, થંડર લાઇટનિંગ થાય ચોમાસામાં તો એની એનર્જી પણ એ સ્ટોર કરી શકે એટલું કેપેબલ કેપેસિટર છે. કાંઈ વાંચ્યું ચિરાગ? આઈ ડોન્ટ નો. નથી. ના ના સર. Maybe Rutvik, maybe this is an question wherein which can go towards a research for you. Okay sir. Yeah, good question, very good question. Who knows? check કરવું પડે. We do not know. Might so happen કે હોય, બની પણ શકે, કેમ નહીં. સર એ બહુ થોડું ડિફિકલ્ટ છે પણ અગર થઈ જાય તો સર આપણને એનર્જી કેટલી ઇઝીલી મળી શકશે. શ્યોર, વાય નોટ. એક અટાકામાં ડેઝર્ટની અંદર એક જગ્યા છે કે જ્યાં એક મિનિટની અંદર 400 થી 500 લાઇટનિંગ સ્ટ્રાઇક્સ થાય છે. એક ડેઝર્ટ છે જ્યાં થાય છે. તો ઇમેજિન કરો આખા વર્લ્ડની કેટલી બધી એનર્જી પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય આખું. ત્યાં તમારે ત્યાં એ ડેઝર્ટની અંદર બધા ઘર બનાવી મારો અને ત્યાંથી ટ્રાન્સમિશન ગ્રીડ ઊભી કરી દો તમે, આખા વર્લ્ડને કોઈ દિવસ કોઈ જાતની એનર્જીની જરૂરત જ ન પડે, કારણ કે ત્યાં મિનિટની અંદર 400-500 એનર્જી સ્ટ્રાઇક્સ મારે છે. એવી એક જગ્યા છે. Again a wild idea, but again go na, these are really good inventions, real good inventions. Anyone else? સારું, if there's nothing તો આપણે લોકો અહીંયા આપણો સેશનને એન્ડ કરીએ. once again I congratulate Chirag for this particular topic. It was really nice to have this kind of information જે અમને લોકોને ખબર નથી. Tarang, thank you for helping Chirag and delivering this for everyone. It was really great teamwork between both of you. આપણો ટાઈમ વેસ્ટ પણ ના થયો અને આપણે અલગ અલગ ટોપિક્સ અલગ અલગ વિડીયોઝ જોઈ શીખ્યા વિધાઉટ એની કાઇન્ડ ઓફ ડિલે. અને ચિરાગ તારે કંઈ કહેવું છે? સર થેન્ક યુ વેલા તમને આટલા ટાઈમ. હા એટલે સર ભલે મને ખરેખર આમ હતું નહીં કે હું બોલીશ. હું સાચું કહું તો મેં કાલ રાત સુધી મેં પીપીટી નથી તૈયાર કરી બીકોઝ એટલે મને આમ એ રીતે કહું ને તો તબિયત થોડી ઘણી આમ સારી હતી અને બગડેલી પણ બટ મને આમ
બીક કરી ગઈ હતી કે ના હું નહીં કરું એમ. બટ પછી તે દિવસ તમે કીધું ને કે લાસ્ટ ચાન્સ આ વડે ને ક્યાંક ને ક્યાંક મગજમાં ફરતો હતો. મારે ક્વેશ્ચન છે, આગલા વખતે 22 આઈડિયા, અત્યારે 5 ક્યાં થઈ ગયા? ગોતીને તો 22 લાવ્યો છો. બટ સર ના સર એમાં એટલે 25 છે ખરેખર આઈડિયા તો. ઓકે બરાબર. બટ એમાંથી સર જે ખરેખર મેન હતા અને જે કવર થાય એવા હતા એટલે મેં ખાલી 5 પોઈન્ટ જ દીધા. બરાબર. બીકોઝ મારે 5 જ બની, 5ની પીડીએફ બની એટલે પછી મેં કીધું હવે હું 5 જ રાખીશ, એટલે પછી મેં વધારે ના કર્યું. અને સ્પેશિયલી થેન્ક્સ ટુ ચુડાસમા પ્રિયા, બીકોઝ એને મને આ ગોતી દીધું હતું. મેં મારી રીતે ગોત્યું હતું ખરા, બટ મને ક્યાંય ખબર નથી એમ, એટલે પછી એને મને ગોતી દીધું કે આ રીતે છે. સો ઇટ ઇઝ વેરી ગુડ. તેનો મતલબ એમ છે કે ઇટ ઇઝ અ વર્ક ઓફ ટીમ એફર્ટ. એમાં એક જુનિયરે સિનિયરને મદદ કરી છે. આઈ એમ સો હેપી. વેરી નાઇસ, વેરી ગુડ. ઇટ ઇઝ અ ગુડ થિંગ ટુ નો. સો ઓલ ઇન ઓલ ઇટ ઇઝ અ વેરી ગુડ એફર્ટ ફ્રોમ એવરી વન ઓફ યુ, જે લોકોએ આમાં પુટ ઇન કર્યું છે. વોટ આઈ વુડ સજેસ્ટ ઇઝ કે જો આવા હોય તમારી પાસે જે આઈડિયાઝ છે, બાકીના જે આઈડિયાઝ છે એ ડિસ્ટ્રીબ્યુટ કરી નાખો. Let us all come to know about new things. Boy, we are here for to know these new things as on the horizon of science only, right? એટલે આવું જાણવાનો અને શીખવાનો, સમજવાનો આપણે શું કરવા મોકો ન મૂકીએ, બરાબર છે? સો ઇટ વિલ બી બેટર જો પ્રિયા તને ખબર હોય અને ચિરાગ તમને બેને જો ખબર જ હોય તો એ લિસ્ટ તૈયાર રાખજો અને થોડું તમે બાટી દો બધાને, બરાબર? તરંગ, આઈ હોપ યુ આર ગેટિંગ ધ પોઈન્ટ બેટા. હા સર. બરોબર છે? ઓકે સર. આ છે સરસ. તો આવું, અને બીકોઝ ઇટ ઇઝ એકચ્યુઅલી હોવરિંગ ઓન ધી હોરાઇઝન, સો ઇટ ઇઝ અ ગુડ ટોપિક. બરોબર, ભલે થોડાક અંતર પછી માનો કે કોઈ વાંધો નથી, બટ ઇટ શુડ બી ધેર. અને એટ ધ એન્ડ ઓફ ઇટ આપણે જે શરૂઆત કરી હતી એ જ રીતે ફરીથી પાછું જેટલા. હા ઋત્વિક, ક્વેશ્ચન છે બેટા? સર આપણે આ દિવસો થોડા વધારી દઈએ તો 2-3 દિવસ અઠવાડિયામાં કરી નાખીએ તો? નહીં ભાઈ, નહીં. કોઈ આવતા નથી ભાઈ. 15 જણા છો માંડ ખાલી, એ બધા એટલાય ભાગી જશે. ખાલી 2-4 જણા રહેશું આપણે. એવું કાંઈ કરવું નથી. 15 હતા એમાંથી અત્યારે જો 12 થઈ ગયા, 3 તો આમાંય ભાગી ગયા. એટલે એવું નહીં. વન્સ યુ હેવ ડિસાઇડેડ ફોર 1 hour, આઈ અન્ડરસ્ટેન્ડ કે આવું થશે મનમાં, બીકોઝ આપણને લોકોને એવી ઈચ્છા છે, મહેજ છે શીખવાનું. આપણને વી આર ઓન ધીસ પાથ હવે કે ભાઈ ના, પછી એમાં એવું થાય કે અમુક લોકોને પછી એટલું ન ગમતું હોય તો એ લોકો પછી ડિસોસિએટ થવા માંડે. દેટ ઇઝ ધ રીઝન વાય આપણે ખાલી ફક્ત 15 જ છીએ આપણી મોટી સાયન્સ કોલેજમાંથી, બરાબર છે? સો લેટ અસ કન્ટિન્યુ ધીસ. કરતા રહીએ ધીરે ધીરે. થવું ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે? તો નોલેજ તો એન્ડલેસ છે બેટા. એને કોઈ ગમે એટલા દિવસ કરીશ તો તને એમ જ ફીલ થશે યાર હજી થોડુંક જાણવું છે, બરાબર છે ને ઋત્વિક? યસ સર. યસ. ઇમ્પોર્ટન્ટ ઇઝ ધીસ પ્રોસેસ, બરાબર છે? સો એ કરતા રહીએ. જેમ મેં આગળ શરૂ કર્યું હતું એ જ રીતના કે બધાએ પોતપોતાનું ધ્યાન રાખો, બરાબર છે? ચિરાગ પ્લીઝ ટેક કેર. ત્વરા પ્લીઝ ટેક કેર. તમે લોકો તમારું કરતા રહેજો. જો અત્યારે ઘરનો નુસ્ખો એક અત્યારે મને દઈ ગયા ચાલુ ઓલાની અંદર, બરાબર છે? જેની અંદર અત્યારે અજમો છે, લવિંગ છે અને કપૂર, બરાબર? કેમ્ફર. અને અજમો અને લવિંગ જે છે એને એકદમ શેકી નાખ્યા છે, અને કપૂર જે છે એને ભૂકો કરીને એનું એક ગોટી બનાવી દીધી છે. જો હવે થોડો વખત હવે ઘરમાં બધાને પહેરાવી દીધી, બરાબર છે? સો વી હેવ ટુ ડુ ઓલ ધીસ ઓલ્સો. જે કંઈ થઈ શકે એવું લેટ અસ ટ્રાય ટુ ફાઇટ ધીસ વાયરસ ઇન હાવેવર ઇન વિચ એવર મેનર દેટ વી કેન. લેટ અસ ઓલ બી safe and sound. Once again, please do not move out of your homes if it is completely ટૂંકમાં necessary. જો હોય તો જ બહાર નીકળજો, બાકી ન નીકળતા પ્લીઝ અત્યારે, બરાબર છે? ઘરમાં બધાનું ધ્યાન રાખજો અને બધાને કહેતા રહેજો પ્રિકોશન્સ રાખવા માટે, બરાબર છે? થેન્ક યુ ફોર જોઈનિંગ વિથ મી ઇન ધીસ સેશન. આપણે લોકો મળતા રહેશું આવી જ રીતના. નેક્સ્ટ સેશનની અંદર કોણ છે તરંગ? આપણે પૂર્વેશ. ઓકે, ગ્રેટ. સો જે કાંઈ હોય તૈયારી મને મેસેજ કહેતા રહેજો, બરાબર છે? અને આવી જ રીતે મળતા રહેશું આપણે. તમારા ચેટ સેક્શનની અંદર તમારા રિવ્યૂઝ જે છે એ આજે આપીને નીકળજો એઝ યુઝ્યુઅલ. થેન્ક યુ સો મચ અને સૌને નમસ્કાર, શુભરાત્રિ, જય હિન્દ. જય હિન્દ સર. જય હિન્દ. યસ. જય હિન્દ સર. યસ, જય હિન્દ રમેશ. જય હિન્દ. યસ, જય હિન્દ.
Jane, sir. Yes, Asha, જય હિન્દ. યસ અચ્છા, જય હિન્દ. તમે લોકો એફઆઈ વાળા કેમ ઓછા થઈ ગયા? બે ત્રણ જણા જ રહી ગયા ખાલી. નીકળી ગયા. Yes, perfect word by Pro Hitesh Tanner. I was also not expecting this from him. Great work. Seriously, good one. સારું, ચાલો એન્ડ કરશું મીટિંગને.